આ લોકોને ઘરે અડપ થતી નથી. ત્યાં જા સરખા ઘરે જો હવે વાં જઈને ઝાડ નાખશે. તો ભાઈ લોકો આપણે ઓળખી લઈને નીકળી ગયા મોટા ઝાડ જોવા. તો હવે પડ્યા છે. તો તમે જોઈ શકો છો પાણીમાં કેટલો ડિફ્રેશન આવી ગયો છે. પવન ફૂલ છે ને વરસાદ નાવા નથી દેતો, નકર વરસાદ આવે ફૂલ ઠાઠા. તો તમે જોઈ શકો છો અકબરે ખુલ્લે ખુલ્લી ઓળખી ભરી લીધી છે ગોલુની. રોજ કહેતો હતો મને ઝાડ ખેંચાડ્યો એટલે હું ખુલ્લે ખુલ્લી ઓળખી ભરી લઉં. તો કેમ છો ભાઈ લોકો, સ્વાગત છે તમારું આજના આપણા નવા વિડીયોમાં. તો આવી ગયા પાછા સાંજે ઝાડ જોવા માટે. કાસામાં અકબર ને પપ્પા ને શિવજી ભાઈ ગયો ઓલી બાજુ. આ વિક્રમ ને ઓલો એવો પ્રાગજી ને વિક્રમ આ છોકરો વિક્રમભાઈ નો. ભાઈ ગોલ બોલ કાઢીને આવજો આજે. હા ભાઈ ના અમે થોડા ઢોલ કાઢીએ. ઢોલ નહીં ગોલ ગોલ. ઢોલ જ નહીં યાર. ડિપ્રેશનમાં ના રહેવાય. ડિપ્રેશન થઈ જશે. આ લોકોને ઘરે અડપ થતી નથી. ત્યાં જા સરખા ઘરે જો હવે વાં જઈને ઝાડ નાખશે. ઇન્ટરનેશનલ લોધી ગયા. નેશનલ લોધી ને ઇન્ટરનેશનલ લોધી જાય ફિશર. એવું છે કોઈ જોઈએ નહીં કા? એવું છે નજર ખરાબ છે કા લોકો? ઝાડમાં ઝાડ જ ખરાબ છે તમારા. ઝાડમાં તો કઈ રહ્યું નથી. જાપાન થી લાવ્યો. મચ્છી જ પકડશે ને બાજુમાંથી વટાય એને પકડી લેશે ને. પોતે ઝાડમાં આવી જાય. હાલ ભાઈ ઓળી લઈ લે. હવે ઓળખી લઈ લે. બહુ થઈ ગઈ. આપણે ભાગીએ ઓળખી લઈને. તો ભાઈ લોકો આપણે ઓળખી લઈને નીકળી ગયા મોટા ઝાડ જોવા. તો હવે પડ્યા છે. તો તમે જોઈ શકો છો પાણીમાં કેટલો ડિફ્રેશન આવી ગયો. ચોખ્ખું પાણી થવા માંડ્યું. લીલો પાણી જે દેખાય એટલો વરસાદનો જોર છે. આટલો વરસાદની તાકાતથી વરસાદ આવશે. પાણી છે ને સાવ લીલો થવા માંડ્યો. દરિયા કાંઠે પાણી અટાણે આખરમાં લીલો થાય ને એટલે સમજી લેવાનો વરસાદનો જોર છે. આ ટાઈમે શું છે કે પાણી સાવ ચા જેવો હોય ઘાટો. આ ટાઈમમાં આવા મોજા પવનમાં નાખા ચોખ્ખું પાણી થાય ને આવું સાવ લીલું પાણી થાય ને એટલે સમજી લેવાનું કે વરસાદ આવશે ફૂલ. એટલે વરસાદનો જોર દેખાડે. દરિયામાં ફૂલ વરસાદ આવવાની શક્યતા છે. જો વાતાવરણ વરસાદ જેવું જ લાગે. બધું વાદળા બાદળા ઘેરાણા. પવને ફૂલ છે. આમ બાજુ ચોખ્ખું ભાગ છે બધું ક્લિયર દેખાય. અને આમ બાજુ વાતાવરણ જરાક વરસાદ જેવું લાગે. તમને ક્યારે આવી પડે વરસાદ. હવે વરસાદની જરૂર જ છે. આપણે થોડો ઘણો વરસાદ આવવો જ જોઈએ. તો આપણે હવે ઝાડ ઉપર પૂકી જાય એટલે ઝાડ ચેક કરી લઈએ ને પાછા ગાયગા ભાગી જાય ને ગાતા. પાણી ઘણો બધો સુકાઈ જશે. પાછી ઓળખી પૂગશે નહીં આપણી. તો આપણે વળી 2 કલાક વાટ જોઈને બેસવું પડે પાણી ભરાય ત્યાં સુધી. એટલે આપણે જરાક વહેલા જ નીકળી રાત કે ગાયગા ઝાડ ચેક કરીને પાછી ઓળખી આપણી બંદરમાં પૂગી જાય. ઓછો હજી ઘણો છેટો હશે અટાણો ત્યાંથી અડધા પલ્લે આવ્યા છે આપણે. ગાયગા પગાડો હલો પાણી સુકાઈ જાય પછી. હેરાન થતા થતા આવી ગયા ઝાડના છેરા ગામનો છેડો પકડી જોતા જાય હું આવે. કાલે તો એક સગ આવ્યો હતો સવારના ભાગમાં કાંઈ નથી. જોતા જાય હું આવે છે. ખેતતા આવજે વળી પછી બાકી નીચલી ડોરીમાં ભર્યો હશે ગાય. હજી હવાન મોજો હમણાં વધી આવ્યો છે પણ આવતા હતા કાંઈ નતો. સૌ મળતો હતો. વરસાદનો જોર બહુ છે. દેખાય જાય આગળ. તો આ ઝાડના છેડો આવી ગયો. આજે કંઈ આવ્યું નહીં. સાંજના પાછા ચડાવી દઈએ બંદરમાં રિટર્ન થઈ જાય. હવે આવશે આપણે પાછા કાલે સવારે. જલ્દી ઓળખી પહોંચાડી. હમણાં પાણી સુકાઈ જશે. પાછા આપણે સવારે આવશું ઝાડ ઉપર. કાલે એક સગ આવ્યો તો આજે ખાલી કોરા ઝાડ ખીચી લીધા. તો ભાઈ લોક સાંજના જ આપણે આવ્યા હતા ઝાડ જોવા માટે. તો પપ્પાએ કીધું હતું કે વરસાદનો જોર છે તો અટાણે સવારે જો આપણે વરસાદ કટકી ગયો છે. વરસાદ ચાલુ થઈ ગયો છે.
અહીંયા આવે થોડોક ઓછો વળ્યો, રસ્તામાં હતા ત્યારે ફૂલ વરસાદ ચાલુ હતો. પવનની એવી છીકી છે ને વરસાદે ફૂલ છે, એટલે વરસાદના છાંટા આવે છે મોટા ઉપર, જાણે ગોલી આવે એવી છાંટા લાગે. ગાડીએલા તારા ફૂલ લાગે. પહોંચ્યા આપણે દરિયે, પપ્પા વાસે આવે છે તો દરિયે પહોંચ્યા જ આપણે. એ પવન ફૂલ છે ને વરસાદ નાવા નથી દેતો, નકર વરસાદ આવે ફૂલ છાંટા ચાલુ છે. પવન બારલી સાઈડનો છે એટલે મોજો પણ થઈ ગયો છે. પાણી સુકાયું એટલે ઓછો લાગે છે. બારે આપણા ઝાડ આગળ મોજો ફૂલ છે ઓલી બાજુ બારે. આપણે દરિયે પહોંચ્યા તો પવન હતો ફૂલ ને પવન ભેગા છાંટા પણ હતા, ગોલી વાકી લાગતા હતા. હવે પવનને ઓચિંતાનો સાવ થઈ ગયો બ્રેક ને વરસાદ પણ સાવ માઠો. હવે શું છે પપ્પા, વરસાદ આવશે કે પવન નીકળશે? એનું કાંઈ નક્કી ન હોય ક્યારે વરસાદ આવે. કુદરતનું કાંઈ નક્કી નથી. ક્યારે પવન નીકળે ક્યારે વરસાદ આવે. હા, સાવ શાંત થઈ ગયો એટલે ગમે નીકળશે. કા વરસાદ ફૂલ જોરદાર આવશે, કા પવન ફૂલ જોરથી નીકળશે. અકબરને ઓળખી લેવા ધક્કો મારી દીધો છે, હવે જાય ઓળખી લેવા. ઓળખી લઈને આવે એટલે આપણે ચડી જાય. વરસાદનો જોર છે જ ફૂલ. વરસાદનો જોર છે એટલે પાણી સાવ ચોખ્ખો થઈ ગયો છે કાંઠામાં. હા, પાણી ચોખ્ખો સાવ લીલા પાણી થઈ ગયા છે કાંઠામાં. આજકાલમાં વરસાદ આવવો જોઈએ. આજે પવન માઠો થયો એટલે મને લાગે આજે જ આવશે, તડતડાટી બોલાવશે. જલ્દી જાળ જોઈને આપણે ભાગીએ. પછી જ્યાં દરિયે વરસાદ આવે ને ત્યાં પલરીએ એટલે ટાટ પડે ફૂલ. ફૂલ ઠંડી લાગે ત્યાં દરિયાની વરસાદની. પાછો ક્યાંય લખવા જેવું નહીં, બાવડા છે ચારે બાજુ. ઓળકા છે આપણા, ઓળકા આગળ અડા બેસવું પડે. પહોંચ્યા એવા ઝાડ ઉપર ને આજે અકબરભાઈ ઝાડ ખેંચે છે. આજે લાવ હું ખેંચું છું. હવે આજે એ ગોલ ઉચકા રોજ કે છે હું ગોલ ઉચકાવે ગોલ, આજે ગોલ ઉચકાવે જોઈએ જ આપણે કેવડી ગોલ ઉચકાવે છે. ખેંચતા જાય ઝાડ ને વરસાદ જેવો આમ બાજુ ફૂલ જોર છે વરસાદનો. જો પવન કાંઈ નતો વાયરો. આપણે કાંઠામાં જયારે નીકળ્યા ઓળખી લઈને ત્યારે પવન કાંઈ નતું. હવે ઓચિંતાની પવનની છીકી આવી, પવન નીકળ્યો ફૂલ બરોબર ઝાડ આગળ પહોંચ્યા. આપણે ઝાડ આગળ આપણે પહોંચીને પવન છે કેમ કે ઝાડ પવનથી ઓળખી આમ ઝાડને ખેતી આવે બરોબર, ઝાડ જોવાતા આવે. હવે મોજો ઉપડવા માંડ્યો, પવનની છીકી આવી એટલે મોજો થવા માંડ્યો. ઝાડ લીલા પાણી થઈ ગયા છે. પીરું પાણી હતું, પીરો પાણી હતું તો આપણને કાંઈક ને કાંઈક મચ્છી ચાલુ જ રહેતી. આમાં કાંઈ નક્કી ના હોય, આવી જાય તો આવી જાય, નસીબની વાત છે. ઉચકા ગોલ ગોલ ઉચકા. લાઈન લગાડ ગોલું. તો તમે જોઈ શકો છો અકબરે ખુલ્લે ખુલ્લી ઓળખી ભરી લીધી છે ગોલુની. રોજ કહેતો હતો મને ઝાડ ખેંચાડ્યો એટલે હું ખુલ્લે ખુલ્લી ઓળખી ભરી લઉં 15-20. તો જોઈ શકો છો આખી ઓળખી ગોલુથી ભરલ પડી છે આપણી. ને હવે છેલ્લા 2 ઝાડ રહ્યા છે, એમાં મને લાગે છે ઓળખી ઉપાડશે નહીં ગોલું, એટલે આપણે કરીને જવું પડશે ને ઓળખી ઢસડીને જવી પડશે એવું લાગે છે. આટલી બધી આવી જશે. આગળ શું છે રચનો ગુછરો દેખાય છે, એમાં કાંઈક આવે લાગે જો બ્લુ જારમાં. શું છે કાંઈ કે રચનો ભીંડો વળી ગયો બોયામાં, ખાલી બોયો વીટાણો લાગે. આવી ગયો છેડો ઝાડનો, ચડાવો જલ્દી બંદરમાં. બહુ ગોલું ભરી લીધી ઓળખીમાં, આટલી બધી નથી જોતી આપણને. હવે આવી જા પાછો અહીંયા બાંબુડો લઈને. થઈ ગયું આપણું, થઈ ગયા પાછા આપણે રિટર્ન બંદરમાં.
સાંજે સવારે પણ આપણે ખાલિયા થયા અને સાંજે પણ ખાલિયા થયા હતા. અખબારની નજર જોઈએ તો આખી ઓળખી ગોલુથી ભરલ પડી જાય. રાખીને પાછો વળી ગયો. કેમ કે આજે અકબરે જાર ખેંચ્યા હતા એટલે એની નજરમાં એમ જ છે કે આખી ઓળખી છે ને આ ગોલુથી ભરલ પડી. હવે પાછા પાણી સાવ ઘટ આવે તો મેળ આવે તો પાણી લીલા થઈ ગયા છે. તો વરસાદ ઘા કરે કે પવન ફૂલ છીકીથી ઘા કરે ને તો પાછી આશા રહેશે આપણને મચ્છી. તો આજનો વિડીયો આપણો અહીંયા પૂરો થાય. વિડીયો મજા આવે લાઈક છે ને સબસ્ક્રાઈબ ઠોકતા જાજો. મળશું આપણે બીજા